તે પ્રવૃત્તિમાં ઘણી બધી માહિતી અમને શીખવા પ્લગમાં અમને એવું શીખવા મળ્યું હતું કે જો આપણી પાસે કોઈ વસ્તુ ન હોય તો આપણી બાજુમાં બેઠેલી વ્યક્તિ આપણી મદદ કરી શકે છે, તથા તેમની પાસે તે વસ્તુ ન હોય તો આપણે તેમની બાજુમાં બેઠેલી વ્યક્તિ મદદ કરી શકે છે। અને આપણને કોઈ પ્રવૃત્તિ નથી આવડતી તો આપણી બાજુમાં બેઠેલી વ્યક્તિ પણ આપણને મદદ કરી શકે છે। એટલે આપણને એ શીખ મળે કે આપણે જો સંપીને રહીએ તો કોઈ પણ કામ મુશ્કેલ ન બનાવેલું છે। અસ્તુ। નમસ્કાર, મારું નામ રામાણી સંસ્કૃતિ છે। હું ધોરણ 6માં અભ્યાસ કરું છું। આજે અમારી શાળા નંબર 16માં થયેલી સ્પાર્ક પ્લગમાં અમને યોગા શીખવાડવામાં આવ્યા હતા। અમને યોગા શીખવાની ખૂબ મજા આવી। અમને તેને ઘણા બધા યોગા શીખવાડ્યા। સ્પાર્કની પ્રવૃત્તિમાં ભરતનાટ્યમ શીખવ્યું હતું। તેમાં અમને 28 મુદ્રાઓ અને ભરતનાટ્યમનો નમસ્કાર શીખવ્યો। કેવું લાગ્યું? અમને ખૂબ જ આનંદ મળ્યો અને અમને ભરતનાટ્યમ શીખવ્યું તો અમને થયું પણ અમે પણ આ બધું કરી શકીએ। શાળામાં સ્પાર્કની પ્રવૃત્તિમાં વિદ્યાર્થીનીઓએ આજે ખૂબ આનંદ ઉઠાવ્યો। મને પણ કલ્પના ન હતી કે એક વિદ્યાર્થીની બીજી 10-12 વિદ્યાર્થીઓને આટલી સરસથી શીખવી શકે છે। તલ્લીનતાથી વિદ્યાર્થીનીઓ એકબીજાની પાસેથી શીખે છે અને એનામાં પણ રહેલી આવડત એ રજૂ કરવા તલ્લીન હોય છે કે મને મોકો મળે તો હું પણ બીજી વખતે આવી સ્પાર્કની પ્રવૃત્તિમાં મારી આવડત રજૂ કરું।